છે જ, પણ જે રીતે વસ્તુને સમજીને એના એકદમ ડીપ ઉતરીને એનું સોલ્યુશન કેવી રીતે ઓપ્ટિમલ આવશે અને એ સમજીને કેવી રીતે કરવું અને બીજાને શીખવાડવું, એ વસ્તુની ક્વોલિટી તમારામાં બહુ જ મસ્ત છે. અને બીજી વાત કરું કે કોઈ બી સ્ટુડન્ટ હોય કે કોઈ બી ક્યાંય સ્ટક થયેલો માણસ હોય, એઝ અ હ્યુમન બિંગ કહો તો એ એમની પાસે આવે છે, એમની સિચ્યુએશન સમજે છે અને એમાંથી બહાર નીકળવા માટે સર જે એફર્ટ બતાવે છે એ જસ્ટ વેલ્યુએબલ. સો એના માટે થેન્ક યુ સર. લોકોને મતલબ જે ટ્રેનીઝ છે, પાસ્ટ ટ્રેની, કરંટ ટ્રેની, એમના કોન્ટેક્ટમાં જેટલા બી હશે બધાને એમ્પાવર કરવાની એમની કન્ટિન્યુઅસ એફર્ટ્સ ચાલતા જ રહે છે. સો એ વસ્તુ માટે બી સર માટે બહુ રિસ્પેક્ટ છે.